જો દેખાય કે નથી કોઈ? હા અને પહેરવા છે શું? ચાલો પહેલા કેટલી હાઈ માં ગયા છે રે બાબા. ચાલો આવી ગયા ડોન ઓરેન્જ કીધું ને ઓરેન્જ જ લેવા હેઠા છે આપણે. બધાનો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે ભાઈ પણ કેટલો રોપવેમાં. જાય. ઓલકીને જવા દે ઓલકી હા તો કે જોઈએ કે સાયસ આપણે નીમ થાય છે. પ્લેનમાં બેઠા બોલો પ્લેનમાં. હા જો પ્લેન પ્લેન કેમાં આવે પ્લેન સોમ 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 વલીના બોરીના મારી પાસે આ નો લઈ લે. લેવાય લઈ નહીં આવે આમાં બેઠી તો બંધ બેલેન્સ દઈ દીધું એને ભાઈ જો તો કેટલું ખતરનાક. જે ચાલે ને. જો આ બાજુ ઓહો આમ તો જો વાવ કૃતિક સી હિયો કૃતિક સી ઉને નંદી ઊંચો. પણ અહીંયા તારી સીટ અહીંયા અંકલે કીધું બેસ જા હલાઈ લે. લઈ નહીં હા આ એનો કાચ ખુલ્લો તો હારો હતો. जल चढ़ाइएगा હાલો અહીંયા આવી જાઓ પાનેલાવ ગામથી આવેલ મહેન્દ્રભાઈ જ્યાં બી હોય ત્યાંથી સાડી કાઉન્ટર પાસે આવી જાય. તમારા છોકરો પિયુષ નામનો સાડી કાઉન્ટર પાસે બેસાડેલ છે. मंदिर में 7 बजे शाम को 7 बजे बंद हो जाएगा कर्म सारे भोजन तक ये कर હા ગાડીમાં ચાલી ખા તારી મસ્ત થઈ ગયું ખાતર જો તો ખરા બધું આ બાજુ તારી બાજુ ઓહો આ બાજુ મને તો બધી બાજુ ઠીક લાગે. આ બધું કાના એવાથી જ જોયું ઓહો ને આમ પાછળથી જોયું આ બાજુ બી બધા ફરવા જાય છે. એ શું છે? આમ સામે છે બધા જાય. ભદ્રકાળી માતાનું મંદિર ભદ્રકાળી મંદિર ઉલા ડુંગરે ભદ્રકાળી હાલતા કેટલા માણ આવજો તો ખરી દુનિયાભરના આ ટાંક્યું છે ને બધું હાલવા સાઈડ જો કેટલા માણસ નાસ્તા કરતા જાય બેહતા જાય આ બાજુ સાઈડ ચડવાનું બનાવે. અહીંયા તો ખાડી જેવું છે ને ઊંચું નીચું એટલે. અરે ઉપર તો જે આરી બારી જો. અહીં ભારી છે હા બારી છે એ ચોક્કસ તો ઘણા ચડે છે બોલ તડકા. તડકો નથી આ ઢાંકેલું છે ભાઈ એટલે એનો વાંધો ન આવે બેહતા હોય ઊભા હોય ને મારો પગ દુખે ને રહી જ બોલ ખબર પડે પાવા ગયા હતા આમાં ખબર ન પડે આમાં ઊભી ઊભી ના ટાઈમ વેસ્ટ જાય હા કાનાને દર્શન કર્યા ખરા હા કરે કરા જા તારે કોઈ દે આવવાનું નહીં ઓકે